शन्नो मित्रशं वरुणः शन्नो भवत्वर्यमा शन्न इन्द्रो बृहस्पतिः शन्नो विष्णुरुक्रमः नमो ब्रह्मणे नमस्ते वायो त्वमेव प्रत्यक्षं ब्रह्मासि त्वमेव प्रत्यक्षं ब्रह्म वदिष्यामि ऋतं वदिष्यामि सत्यं वदिष्यामि तन्मामवतु तद्भक्तारमवतु अवतु माम् अवतु भक्तारम् ॐ शान्ति शान्ति शान्तिः ॐ सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति ॐ नमो ब्रह्मादिभ्यो ब्रह्मविद्यासम्प्रदायकर्तृभ्यो वंशर्षिभ्यो महद्भ्यो नमो गुरुभ्यः सर्वोपप्लवरहितप्रज्ञानघनःप्रत्यगर्थो ब्रह्मैवाहमस्मि ब्रह्मैवाहमस्मि ॐ नारायणं पद्मभवं वसिष्ठं शक्तिं च तत्पुत्रपराशरं च व्यासं शुकं गौडपदं महान्तं गोविन्दयोगीन्द्रमथा सशिष्यं श्रीशङ्कराचार्यमथा सपद्मपादं च हस्तामलकं च शिष्यं तन्तोटकं वार्तिककारमन्यान् अस्मद्गुरून् सन्ततमानतोऽस्मि श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शङ्करं लोकशङ्करं शङ्करं शङ्कराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मने द्विभागिने व्योमव्याप्तदेहाय दक्षिणामूर्तये नमः પુસ્તક છે ને બધા પાસે? હા, એ બધા કાઢો. ચાલો પહેલું પાનું. પાંચમું પાનું છે. પહેલા શરૂ થાય છે મંગળાચરણ અશોક. પહેલો શ્લોક હું બોલું એ પ્રમાણે બોલજો. સર્વ વેદાંત સિદ્ધાંત ગોચરમ તમ ગોચરમ ગોવિંદમ પરમાનંદમ સદ્ગુરુમ પ્રણતોસ્મ્યહમ. સદ્ગુરુમ
પ્રણતોસ્મી અહમ હું સદગુરુને પ્રણામ કરું છું. આમ પ્રાર્થનાથી શરૂ થાય છે. આ ગ્રંથના રચયિતા છે ભગવાન આદિશંકરાચાર્યજી, અને ગ્રંથના પ્રારંભમાં પ્રાર્થનાથી પ્રારંભ કરે છે, જેથી આપણને અનુગ્રહ પ્રાપ્ત થાય, કૃપા પ્રાપ્ત થાય. સદગુરુ પ્રણતોસ્મી અહમ હું સદગુરુને પ્રણામ કરું, જેથી ગુરુ કૃપા પ્રાપ્ત થાય. એ સદગુરુ ગોવિંદમ, ગોવિંદ નામ પણ છે, અને શ્રી કૃષ્ણ, આમ શ્રી કૃષ્ણને પ્રણામ કરું છું, ઈશ્વરની કૃપા પ્રાપ્ત થાય. આવા મહાપુરુષ પણ કોઈ કાર્યનો પ્રારંભ કરતા પહેલાં અનુગ્રહની, કૃપાની પ્રાર્થના કરે છે, ગુરુના અનુગ્રહની, ઈશ્વરના અનુગ્રહની. અને ઈશ્વર અને ગુરુ વચ્ચે કોઈ ભેદ જોતા નથી. ગોવિંદ અને સદગુરુ એક જ વિભક્તિમાં છે. એ કેવા છે તો કે પરમ બ્રહ્મ છે, તપ અગોચરમ, જે મન અને વાણીને ગોચર નથી એમાં અગોચર છે. અર્થાત જે મન અને વાણીનો વિષય નથી, મન કે વાણી દ્વારા ન જાણી શકાય. તો શું ન જાણી શકાય? તો કે નહીં, સર્વ વેદાંત સિદ્ધાંત ગોચરમ જરૂર જાણી શકાય. શું જાણી શકાય? શબ્દથી વેદાંત સિદ્ધાંત, ઉપનિષદ જે વેદાંત છે એના સિદ્ધાંત દ્વારા, એનો ઉપદેશ દ્વારા જરૂર જાણી શકાય એવા ભગવાન ગોવિંદ, જે પરમ આનંદ સ્વરૂપ છે, જે મારા સદગુરુ છે, એને હું પ્રણામ કરું છું. હવે તમે આગળ જોશો તો પહેલી ચર્ચા આવે છે આત્મજ્ઞાનનું મહત્વ. તો જીવનમાં પહેલા આત્મજ્ઞાનનું મહત્વ સમજાવે છે. કેમ? કારણ કે આ મનુષ્ય દેહનું એ મહાન એક આપણા પરની મહાન કૃપા છે ઈશ્વરની, કે મનુષ્ય દેહ પ્રાપ્ત થયો. અને મનુષ્ય દેહનું મુખ્ય ધ્યેય છે મોક્ષ. અર્થાત આપણા આપણી ઈચ્છાઓ જે છે એ ઈચ્છાઓ વિચાર કરશું તો જણાશે કે દરેક ઈચ્છાની પાછળ એક સરળ ઈચ્છા રહેલી છે, કશાકમાંથી મુક્ત થવાની. જે વખતે મને જે વસ્તુની અકળામણ થાય, પરતંત્રતા લાગે, બંધન લાગે, એ પરતંત્રતામાંથી, અસહાયતામાંથી, બંધનમાંથી, ઉણપમાંથી, અધુરપમાંથી મુક્ત થવાની ઈચ્છા હોય. કઈ ક્ષણે હું કયા પ્રકારની ઉણપ અનુભવી રહ્યો છું એ પરથી ઈચ્છાનો પ્રકાર બદલાય. પરંતુ દરેક ઈચ્છાની પાછળ વાસ્તવમાં કોઈ ઉણપમાંથી, અધુરપમાંથી, મર્યાદિતપણામાંથી, અસહાયતામાંથી, પરતંત્રતામાંથી, બંધનમાંથી મુક્ત થવાની જ ઈચ્છા હોય છે. તો એ રીતે હંમેશ માટે બધી, જ્યાં સુધી આપણે હંમેશ માટે બધી પરતંત્રતાથી મુક્ત ન થઈએ ત્યારે આપણે સંતોષ થવાના નથી. એમ ઈચ્છાની પૂર્તિ થાય ત્યારે કંઈક આપણને રાહતનો અનુભવ થાય, ક્ષણભર માટે કશીક પરતંત્ર મુક્ત થયા, પછી બીજી પરતંત્ર આવે, આપણો કબજો લઈ લે, વળી પાછા આપણે એમાંથી મુક્ત થવાનો પ્રયત્ન કરીએ. એટલે પરતંત્ર આવે જ નહીં, પરતંત્રતા જાય અને આવે નહીં, ને સ્વતંત્રતા આવે અને જાય નહીં. આવી સ્થિતિ જો થાય તો પછી આપણા મનમાં નિરાંત થઈ જાય, એનું નામ મોક્ષ. તો હવે આ મોક્ષ જે છે, જેને સ્વતંત્રતા કહેવાય, નિસંકોચ બિન શરતી સ્વતંત્રતા, જેને શોધવાનું આપણે સતત પ્રયત્ન કરી રહ્યા છે, ધર્મમાં, અર્થમાં, કામમાં, અર્થ ધર્મ એટલે સ્વર્ગમાં, અર્થ એટલે આ લોકના સુખમાં, કામ એટલે અર્થ એટલે આપણા અહંકાર વાળા સંતોષમાં પ્રયત્ન કરી રહ્યા છે. પણ એ વસ્તુ ત્યાં નથી, ક્યાં છે? એ જે શોધી રહ્યો છે એનું જ સ્વરૂપ છે. આ વેદાંત એક બહુ મહાન દર્શન છે કે જે મોક્ષ તું ઈચ્છી રહ્યો છે વાસ્તવમાં તારું સ્વરૂપ છે. તેથી એ પ્રાપ્ત કરવાની વસ્તુ નથી, એ તો જાણવાની વસ્તુ છે.
મોક્ષ પ્રાપ્ત જ હશે, કારણ કે મારું સ્વરૂપ હશે. હું ખરે મુક્ત જ હોઉં, અને છતાંય પણ મને એમ લાગતું હોય કે હવે હું તો બંધનમાં છું, પરતંત્રતામાં છું, અસહાય એવું લાગતું હોય, એનું થઈ કે લાગણી જે છે એ કોઈ સત્યતા નથી. એવું લાગણી કેમ જન્મી? વેદાંત સમજાવે કે અજ્ઞાનમાંથી જન્મી, મારા પોતાના સ્વરૂપને ન જાણવાને કારણે મારી જાત વિશે બધા ભ્રમ સેવું છું, હું અસહાય છું, મારા વિશેની હકીકત નથી. શું છે? મારા વિશેનો ભ્રમ છે, દુઃખી છું, અસહાય છું, પરતંત્ર છું, જરૂરિયાતવાળો છું. આ બધી અજ્ઞાનની ઉપર જે છે એમાંથી જન્મેલા ભ્રમ છે, અને આ પોતાના વાસ્તવિક સ્વરૂપ જ્ઞાન તો નિત્ય શુદ્ધ બુદ્ધ મુક્ત છું સમજાવે. એનાથી આ બધા ભ્રમ દૂર થઈ જાય, આપણે મુક્ત થઈ જાય. અર્થાત આપણે બંધનમાંથી મુક્તિ મેળવવાની નથી, આ બંધન ભ્રમ છે એ ભ્રમને નિવૃત્ત કરવાનો છે, આત્માના વાસ્તવિક સ્વરૂપના જ્ઞાનથી. આત્મજ્ઞાનની મહત્તા પહેલાં એક ચર્ચા કરવામાં આવે કે આપણા જીવનમાં આત્મજ્ઞાન એ જ સૌથી મહત્વનું છે. પહેલાં આવી સમજ જન્મવી જોઈએ, અને એકવાર સમજ્યા પછી એમાં પ્રયત્નશીલ હોવું જોઈએ. કહે છે કે આ મનુષ્ય દેહ પ્રાપ્ત થયો, અને આ મનુષ્ય દેહ બુદ્ધિ પ્રાપ્ત થઈ, બુદ્ધિમાં બહુ બધી ક્ષમતાઓ છે. સુધી પારદર્શનમ, શાસ્ત્રને પારદર્શન પારંગત થવાનું દર્શન કરવાની સામસ ક્ષમતા આપણામાં છે. આ જ્ઞાન માટેની બધી સામગ્રી મોકલી આ માફીને આપણે મોકલવામાં આવ્યા છે, અને છતાં પણ એના માટે આ દેહનું આ તકનો ઉપયોગ ના કરવો, અસદગ્રહાદ જે વાસ્તવમાં જ આ સુખ નથી એની પાછળ ભટકવું, એને અસત કહેવાય. જે સદ અસત છે, જે દુઃખજનક છે એને સુખ માનીને ભટકવો, અનિત્ય છે નિત્ય માનીને એને ભટકવું, જે બંને કરનાર છે મુક્ત કરે માનીને ભટકવું, એવું અસત કહેવાય. એમાં માણસ પોતાનું જીવન વેડફી નાખે છે, એ યોગ્ય નથી. આમ આત્મજ્ઞાનનું મહત્વ સમજાયું. એટલે એ તો ખરું કે પૂજા અર્ચના બધી વસ્તુઓ જીવન મહત્વની છે, પણ એ બધી વસ્તુ આત્મજ્ઞાન પ્રાપ્ત ન કરાવી છે, એ મોક્ષને પ્રાપ્ત કરવા માટે છેવટે આ બધામાંથી આપણે આત્મજ્ઞાન જે છે એની જ આરાધનામાં હોવું જોઈએ. તો ચાલો ભાઈ, એક વાર નક્કી થઈ ગયું કે આત્માનું જ્ઞાન એ જીવનની વાસ્તવમાં સૌથી પહેલું પ્રયોજન છે, સૌથી મહત્વનું છે, એવું એકવાર નક્કી થઈ ગયું, પછી કહે છે આત્મા જ્ઞાન મળવાનો ઉપાય કહે છે શું કરવાનું. તો કે પહેલાં તો કે ઉદ્ધરેત આત્મના આત્માનમ, એ કહે છે કે આપણે પોતાની જાતનો ઉદ્ધાર આપણે જ કરવાનો છે. અજ્ઞાનને કારણે જાણે કે આત્મા સંસાર સમૂહ જાણે કે ડૂબકા ખાઈ રહ્યો છે, તેને ઉપર ઉઠાવવાનો છે ઉદ્ધરેત આત્મા. પોતાની જાતને પોતાના વડે આપણે સંસાર સમુદ્રમાંથી ઉપર લાવવાની છે. એટલું ખરું કે એમાં આપણને મદદ મળી રહે છે, પણ આપણે કરવાનું તો કામ આપણે જ, બધી મદદ મળી રહે. આપણે ક્યારે કરી શકીએ? આપણામાં એવું કરવાની પહેલાં આપણે ક્ષમતા જાગૃત કરીએ. યોગારૂઢત્વ આશા આસાધ્ય, યોગારૂઢ બનવું જોઈએ, સમજાવશે. વૈરાગ્ય પ્રાપ્ત કરવો, વિવેક વૈરાગ્ય પ્રાપ્ત કરવો જોઈએ, અને તો પછી ગુરુ પાસે જઈએ તો પણ ગુરુ ઉપદેશને ગ્રહણ કરવાની ક્ષમતા આપણને પ્રાપ્ત થાય. એ ગુરુ પાસે જતા પહેલાં પણ આ પ્રકારની પૂર્વ તૈયારી આપણે કરવાની. તો એ ગુરુ પાસે બેસીને શું કરવાનું? 12મો શ્લોક કે સમ્યક વિચાર સિદ્ધા રજ્જુ તત્વાવધારણા. જો ભાઈ અજ્ઞાન કેમ દૂર થાય? જ્ઞાનથી દૂર થાય. પણ અજ્ઞાન જરા વિશેષ પ્રકારનું છે. અજ્ઞાનને સમજાવવા માટે વેદાંતમાં રજ્જુ સર્પનો દૃષ્ટાંત આપવામાં આવે છે. જ્યાં પૂરતો પ્રકાશ ન હોય એવી પરિસ્થિતિમાં ક્યારેક બનતું હોય છે
કે બગીચામાં એક દોરડું પડ્યું હોય, દોરડાનો ટુકડો પડ્યો હોય અને આપણને ત્યાં ભ્રમ થાય કે સાપ છે, કે સાપ આપણે બગીચામાં જોતા હોઈએ છીએ. સાપને ડરી જઈએ, છળી મરીએ. એ સાપ ગમે તેટલો પ્રયત્ન કરવા છતાં ન જાય. પછી મંત્ર બોલો, લાકડો પછાડો, એટલે પેલા ગારડોને બોલાવો, ગમે તે કરો, એ સાપ ન જાય. કેવું છે? રજ્જુ તત્વાવધારણા છે. વાસ્તવમાં રજ્જુ દોરડું છે. એ દોરડાના અજ્ઞાનને કારણે સાપનો ભ્રમ જન્મે. સાપ નથી જન્મ્યો, શું જન્મ્યું છે? સાપનો ભ્રમ જન્મ્યો છે. તો ભ્રમ છે દૂર થાય, માત્ર જ્ઞાનથી દૂર થાય. તો જેવી રીતે દોરડાના રજ્જુના અજ્ઞાનમાંથી જન્મેલો ભ્રમ, જેના સર્પનો ભ્રમ જન્મ આવ્યો, એમાંથી કેમ મુક્ત થવાય? રજ્જુના જ્ઞાન, રજ્જુ તત્વાવધારણા. રજ્જુ જે વાસ્તવિક સ્વરૂપ છે, એને નિશ્ચિત કે આ રજ્જુ છે, આ સર્પ નથી. જેને સર્પ માનતો હતો, આ સરંગ જેને સર્પ માનતો હતો એ રજ્જુ છે, એવો નિર્ણય થવો જોઈએ. આ દોરડું છે તો પેલો સાપ ક્યાં ગયો? પાછો એ મનમાં પ્રશ્ન થઈ, આ દોરડું તો ખરો, પેલો હતો તો ક્યાં ગયો? એટલે હું લાગે સાપ જતો રહ્યો તો એ પાછા અંદર કંઈ ને કંઈ ધડક રહ્યા કરે. તો કે નહીં નહીં, હું જેને સાપ માનતો હતો એ દોરડું છે. તો સાપ હંમેશા જતો રહે, દોરડાના જ્ઞાનમાં સર્પની હંમેશા નિવૃત્ત થઈ જાય. સાપના ભ્રમથી જન્મેલું ભય, દુઃખ, શોક એ બધું પણ એક સાથે દૂર થઈ જાય. તો એ કહ્યું કે આપણે પોતાનો આપણી જાતે જ ઉદ્ધાર કરવાનો છે. એમાં એ પણ કહેવામાં આવ્યું, યોગાવૃત્તમ આસ, આપણે યોગાવૃત બનવાનું છે અને પછી આ ગુરુજીની મદદથી આપણે ઉદ્ધાર કરવાનો છે. યોગાવૃતતા કોને કહેવાય? વેદાંતમાં એને સાધન ચતુષ્ટય સંપત્તિ કહે છે. એ કહે છે કે દરેક જ્ઞાન હંમેશા કોઈ ને કોઈ પૂર્વ તૈયારીની અપેક્ષા રાખે છે. કોલેજમાં આપણે ભણવું હોય તો આપણે હાઈસ્કૂલનું જ્ઞાન હોય એ પૂર્વ તૈયારી જોઈએ. આપણને માસ્ટર્સ ડિગ્રી જોઈતી હોય તો આપણે બેચલર્સ ડિગ્રી હોવી જોઈએ. પીએચડી ભણવું હોય તો માસ્ટર્સ ડિગ્રી હોવી જોઈએ. આમ દરેક જ્ઞાન કોઈક પ્રકારની પૂર્વ તૈયારીની અપેક્ષા રાખે છે. સંગીત શીખવા જાય તો કશુંક અંદર હોવું જોઈએ. અંદર હોય ને તો ગુરુ એને જાગ્રત કરે, કહ્યું હોય ને તો સંગીત શું કરે બિચારો? સારંગી છે કે કઈ કયું પહેલાં એ ખબર ના હોય આપણને કે કઈ કયું વાદ્ય છે, ત્યાંથી શરૂ થતું હોય. અને કશું એટલે ટૂંકમાં દરેક કંઈક અંદર કંઈક સંસ્કાર હોવા જોઈએ, ખરાબ છે એટલું ખરો. અને મારે પણ શંકરાચાર્ય મારા સમજાવે છે કે પૂર્વના સંસ્કારથી જ આ પ્રકારની જિજ્ઞાસા કે આપણી ઈચ્છા જાગ્રત થાય. એટલે કદાચ આપણે આપણા મિત્રોને ખેંચી લાવીએ આવા શિબિરમાં. ચાલો ચાલો, બહુ સરસ છે. એ બીજાની કફોડી હાલત થઈ જાય. જો એ પ્રકારની તૈયારી ના હોય તો એ શું કરવું હવે? આ બેઠા તો ખરા, સામે જ બેસાઈ દઈ હતા આપણને. એટલે આપણી એવી, એટલે જો આપણે પૂરો તૈયારી ન હોય તો હાલત કફોડી થઈ જાય. આમ સંગીત શીખવું હોય તો એને કંઈક સંસ્કાર જોઈએ. સંસ્કૃત વ્યાકરણના સંસ્કાર જોઈએ. તો અંદર કંઈ રસો એ ને ઈ ને ઈ ને ઊ ના કો કેમ લખો, રહ કેમ લખો, હો કેમ લખો, આમ ખબર જ ના પડે આપણને. આપણને ખબર છે ને, ઘણા લોકો એલ્જીબ્રામાં એકદમ કુશળ હોય, પટ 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 બધા સમીકરણ, કેટલાક ભૂમિતિમાં જ થિયરમાં, કેટલાક વળી અંગ્રેજી ભાષામાં. એટલે દરેકનું કોઈ કહેવા હોય જેને બધું આવડે, પણ ઘણા લોકો અમુક વિષયની અંદર એકદમ આમ ખૂબ કુશળતા પ્રાપ્ત કરે, સંસ્કાર લઈને આવ્યા છે. એટલે એટલું તો ખરું કંઈક સંસ્કાર હોય, એને આપણે ઈશ્વરની કૃપા કહીએ. આ મનુષ્ય દેહ ઈશ્વરની કૃપાથી મળ્યો, એવા સંસ્કાર ના આવ્યા હોય તો આપણને આ જ્ઞાન માટે પ્રેમ જન્મે. અધિકારણ મહાશાસ્ત્ર કે ભાઈ આપણે શાસ્ત્રનો ઉપદેશ પ્રાપ્ત કરીએ તો આપણે ફલસિદ્ધિ. ઉપદેશ ખરેખર તો ફળીભૂત ક્યારે થાય?
આપણામાં પણ એ પ્રકારની તૈયારી હોય ત્યારે. અને અધિકારિત્વ ક્યાં, યોગ્યતા કહેવામાં આવે વેદાંતમાં, અધિકારી પણ કે અધિકારિત્વ કહેવામાં આવે. તો 17મા શ્લોકમાં કહ્યું, વિવેકેનો વિરક્તસ્ય શમાદિગુણશાળિનઃ મોક્ષેવ હિ બ્રહ્મ જિજ્ઞાસા યોગ્યતામતા. આ બધું શાસ્ત્રમાંથી કોઈને કોઈ જગ્યાએ છે, જેમ વધારે શીખીને એમ ખબર કે ક્યાંથી બધું આવે છે. આમ બ્રહ્મ જિજ્ઞાસા શબ્દનો પ્રયોગ થયો, અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા આ બ્રહ્મસૂત્રના પહેલા સૂત્રમાં બ્રહ્મ એ સૂત્ર સમજાવી દીધું. અથ બ્રહ્મ જિજ્ઞાસા, જિજ્ઞાસા જાણવાની ઈચ્છા, બ્રહ્મ જિજ્ઞાસા બ્રહ્મને જાણવાની ઈચ્છા. ક્યારે જામ જન્મે એની કોઈક પૂર્વ તૈયારી હોય ત્યારે. વિવેકેનો વિરક્તસ્ય સમાધિ ગુણશ અથા તો બ્રહ્મ જિજ્ઞાસા. ત્યાર પછી અથવા એટલે ત્યાર પછી, ક્યાર પછી વિવેક, વિવેક જેનો વિવેક છે, વૈરાગ્ય છે, સમાધિ ગુણશાળી સમ વગેરે સદગુણો છે, મુમુક્ષ જેનો મુમુક્ષુત્વ છે. અથ શબ્દ નથી સમજાવ્યો. આ પ્રકારની થઈ વખતે એટલે આપણા જિજ્ઞાસા જન્મે, આ જ્ઞાનની તીવ્ર ઈચ્છા જન્મે, આ પ્રકારની મનની તૈયારી હોય એટલે જ્ઞાન માટે તીવ્ર પ્રેમ જન્મે. જિજ્ઞાસા એટલે જ્ઞાન પ્રાપ્ત કરવાની ઈચ્છા. તો શું કરવાનું? પછી એ લક્ષણાવૃત્તિ અથવા તો એટલે બ્રહ્મ વિચાર, બ્રહ્મ વિચાર કર્તવ્ય. અતઃ બ્રહ્મ જિજ્ઞાસા જાયતે, પૂર્વ તૈયારીને કારણે બ્રહ્મની જિજ્ઞાસા, બ્રહ્મને જાણવાની ઈચ્છા જન્મે છે. અને માટે બ્રહ્મને જાણવા માટે વિચાર શાસ્ત્રનો વિચાર કરવો જોઈએ. શાસ્ત્રના વાક્યોના અર્થને જાણવા જોઈએ. તો એના માટે શું કરવાનું? એના માટે ગુરુ પાસે જવાનું. તો પહેલાં આ અથવા પૂર્વ તૈયારી શું છે એનું જરા વિસ્તારથી વર્ણન કહેવાય. વિવેક કોને કહેવાય, વૈરાગ્ય કોને કહેવાય, સમાધિ ષટક સંપત્તિ કોને કહેવાય, મુક્ષત્વ કોને કહેવાય, એ સમજાવે. બ્રહ્મ સત્યમ જગન મિથ્યા એવું લોકો વિનિશ્ચય. બ્રહ્મ સત્ય છે, જગત મિથ્યા છે, એ નિશ્ચયને વિવેક નિત્ય અનિત્ય વસ્તુ વિવેક કહેવામાં આવે. એવું છે ને કે આ તો ક્યાંકથી આવતું હોય એટલે બધી જગ્યાએ અનુવાદ તમને જોવા મળે. વિવેક શબ્દ આવ્યો એટલે જે જ્યાંથી આ વાક્ય આવતા હોય ને ત્યાં બધે જોવા મળે. પછી તત્વબોધ હોય, આત્મબોધ હોય, વિવેક શરણ બધામાં વિવેક. પછી વૈરાગ્ય, વૈરાગ્ય એટલે બધા પ્રકારના ભોગને છોડવાની ઈચ્છા. મને કોઈ અનિત્ય વસ્તુ ન જોઈએ. એમ એક વાર જેમ જેમ એ નિર્ણય સ્પષ્ટ થાય કે મને તો પ્રાપ્તની પ્રાપ્તિ અનિત્ય વસ્તુ છે, તો પ્રાપ્ત છે, મારું સ્વરૂપ જ છે, અને માટે મારે કશું મેળવવાનું નથી. બહુ મોટી વસ્તુ હોય છે ને કે જીવનમાં કશું સિદ્ધ કરવાનું નથી. હું જે કંઈ સફળતા ઈચ્છું છું એ તો મારું સ્વરૂપ જ છે. જે કંઈ સુખ ઈચ્છતો હોઉં, સફળતા ઈચ્છતો હોઉં, પૂર્ણતા ઈચ્છતો હોઉં, મારું સ્વરૂપ જ, કશું મેળવવાનું નથી. કાંઈ મેળવવાનું નથી, કાંઈ બનવાનું નથી. આખું આપણું જીવન બનવામાં જ જાય છે. ગરીબ હોવ તો ધનવાન બનવામાં, અખ્યાત હોવ તો વિખ્યાત બનવામાં, અને આ પ્રકારે અજાણ હોવ તો જાણીતો બનવામાં. તો કે આ બધી વસ્તુમાં તો કે કંઈ કરવાની, જે કંઈ ઈચ્છે છે તું વિખ્યાત બનવા દ્વારા, પછી સત્તાશાળી બનવા દ્વારા, ધનવાન બનવા દ્વારા, એટલે સ્વર્ગને પ્રાપ્ત કરવા દ્વારા પણ તું જે ઈચ્છે છે એ તો તને અત્યારે પ્રાપ્ત જ છે. દેવી એ પ્રાપ્ત કરવાનું નથી, એ તો હું છું એ જાણવાનું છે. ખબર પડે
તો પછી હું સિવાયની બીજી કોઈ વસ્તુમાં આપણને અત્યારે કેમ રસ છે? કારણ કે એ વસ્તુ મને સુખ આપશે, મને સફળતા આપશે, મને મુક્તિ આપશે, એ પ્રકારનો મારો આવો ખોટો નિશ્ચયને કારણે બધી વસ્તુઓ મારા જીવનમાં મહત્વની બની છે. પણ આ પ્રકારનો મારો નિશ્ચય જેમ દ્રઢ થાય કે નહીં, આ બધું તો મારી પાસે હું જ છું, આમનું કશી વસ્તુ મેળવવા નથી, એ તો મને પ્રાપ્ત જ છે. આ પ્રકાર નિશ્ચયને વિવેક કહેવામાં આવે. જીવન પ્રાપ્તની પ્રાપ્તિ માટે છે, અપ્રાપ્તની પ્રાપ્તિ માટે નહીં. અને તો પછી અપ્રાપ્ત છે એમાં મને કોઈ રસ રહે જ નહીં ને, આપણા વિવેકમાંથી વૈરાગ. બીજી વસ્તુ માટે રસ જતો રહે. રસ કેમ છે? એ મને સુખ આપશે, સફળતા આપશે. એ જ્યારે ના આવે તો આપણે અમે આપણે કશામાં રસ નથી હોતો. આપણને આપણા પોતાનામાં જ રસ હોય છે, પોતાના સુખમાં, પોતાની મુક્તિમાં, પોતાની પૂર્ણતામાં જ રસ હોય. પેલી વસ્તુને સુખ આપશે, મુક્ત કરશે, એ પ્રકારનો ખ્યાલ હોવાના કારણે એ વસ્તુ મારા માટે મહત્વની બની છે. હું જ મહત્વનો છું, પરંતુ મારી ઈચ્છા પૂરી કરવાનું સાધન છે માટે ગૌણ અર્થ એ મહત્વનું બને. પણ જ્યારે એ સમજ પડે કે મારે તો કંઈ હું જે જોઈએ તો છું જ, અંતે ભાઈ દુનિયાની બધી જ વસ્તુઓ પોતાનું મહત્વ ખોઈ બેસે અને વૈરાગ્ય, તો પછી મનમાં શાંતિ. બાકી જ્યાં સુધી દુનિયામાં કશા પ્રકારનું આકર્ષણ છે ને, એ મનને ખેંચ્યા જ કરવાનું. ત્યાં આકર્ષણ હોય એટલે ત્યાં દ્વેષ હોવાનો, આ રાગ દ્વેષ મારા મને ખેંચ્યા જ કરવાના. પણ આ એકવાર સ્પષ્ટ થાય પછી રાગ દ્વેષ રહે નહીં, શમન મન શાંત થાય તો ઇન્દ્રિયો વગેરે પણ અનુકૂળ બને. દમા આપણું મન અંતરખોનું ઉપરમાં આ પ્રકારે આ રીતે યોગ્યતા પ્રાપ્ત કરતા જઈએ. પછી છે ને આ તિતિક્ષા સહન કરવું બહુ ખરાબ ના લાગે. જેને માનીએ છીએ ને કે આ બધું મને થઈ રહ્યું છે, ખબર કે આ બધું મારા કરવાનું પરિણામ છે, કોઈ મને કશું કરતું નથી, મારું કર્મ જ બધું કરી રહ્યું છે, એ જેમ જેમ સમજમાં આવે ને તેમ તેમ પછી જે આપણે દુઃખ આપનારા લોકો છે પ્રત્યે દ્વેષ, એ ધીમે ઓછો થતો જાય. સહનમ સર દુઃખાના પ્રતિકાર કરું, ચિંતા કરું, વિલાપ કરું વગેરે ધીમે જતું જાય. એટલે મન તો શાંત થાય ને, તમે એ અશાંત કરનારી વસ્તુ છે ને. સહનશક્તિનો અભાવ, તિતિક્ષાનો અભાવ છે, મન બહુ અશાંત કરનારી વસ્તુ છે. કેટલીક અંદરની બધી વસ્તુઓ છે જે સમયમાંથી દૂર થઈ આ બહારથી આવનારા વિક્ષેપો છે, બધા તિતિક્ષાથી દૂર થાય. બુદ્ધિના વિક્ષેપો શ્રદ્ધાથી દૂર થાય, એમ કરીને સમાધાન. આ પ્રકારે પૂર્વ તૈયારી કહેવામાં આવે કે આપણે કરવાનું, વિવેકથી કરવાનું. પછી શું કરવાનું? તો 33મા શ્લોકમાં કહેવામાં આવ્યું, ઉક્ત સાધન સંપન્ન તત્વજિજ્ઞાસુ આત્મનઃ ઉપસીદેત ગુરુમ પ્રાજ્ઞમ યસ્માદ બંધ વિમોક્ષણમ. જોયું 33મો શ્લોક 12મો પાનું. ઉક્ત સાધન સંપન્ન, જે આગળ કેમ આવે સાધન, કયું સાધન? કયું? વિવેક, પછી વૈરાગ્ય, પછી સમાધિ, ષટ્ક સંપત્તિ, મુમુક્ષુત્વ, આ પ્રકારના સાધનથી સંપન્ન. દુનિયામાં કોઈ આ સાધન સંપન્ન હોય પૂરેપૂરું ના હોય, પણ એટલું એટલી આપણામાં સાધન હોય જેથી આપણે આપણા મનને શાંત રાખી શકીએ. પણ સ્વામી મહારાજ કે મેનેજિંગ રાગદ્વેષ, એટલે રાગદ્વેષ જતા નથી રહે, પણ મનમાં એવી રાગ કે દ્વેષ અશાંતિ જન્મે
તો મારા મનને શાંત કરવાની મારામાં ક્ષમતા તો કહેવી પડે, ને પછી હું ચિંતાગ્રસ્ત થઈ જાઉં. ઉક્ત સાધન સંપન્ન આ પ્રકારની સાધન સામગ્રી ધરાવનાર તત્વ જિજ્ઞાસુ આત્મનાજન, હવે આત્માના તત્વને જાણવાની જ એકમાત્ર ઈચ્છા રહી છે. બાકીની બધી ઈચ્છાઓ મનમાં જન્મે તો એને આપણે વિવેકપૂર્વક દૂર કરીને એક જ ઈચ્છા વાગે રહી, આત્મા તત્વને જાણવાની ઈચ્છા. તો એક જ ઈચ્છા રહી તો ઈચ્છા જન્મે તો પૂરી કરવી જોઈએ. ક્યારે પૂરી થાય? એવા સ્થળે જવું જોઈએ જ્યાંથી આપણી આ ઈચ્છા પૂરી થાય. તરસ લાગે તો ત્યાં જવું જોઈએ, પાણી છે. ભૂખ લાગે તો રાહ જોવી પડે છે, કે બહાર છે જો કે બધા. ભૂખ લાગે તો કોણ છે? પેલા ગુપ્તાજી શર્માજી કોણ છે બધા? ભૂખ લાગે ત્યાં જઈએ, ચા પીવે તો વળી. મને એમ કે કાયાવરણ અહીંયા બધું બહુ જ છે, કાયાવરણ કરતાં ઘણું વધારે છે. પહેલાં કાયાવરણમાં શું થાય, આપણો વર્ક પૂરો થાય ને ડ્રામે એકદમ ઢાળું બહાર જતું હોય. આપણે ક્યાં જતા હશે? ચાના ગલ્લે સાત પડ્યા બહાર કેમ જતા? તો કે પહેલાં શેમાં પેલું શું હતું, ટેલિફોનનું, હા, એસટીડીમાં. એને ખબર પડે ધાડા બંધ થયા બધા. જે પ્રકાર ઈચ્છા હોય એ પ્રકાર પૂરી કરો, ત્યાં જવું પડે ને આપણે. તો આત્મતત્વને જાણવાની ઈચ્છા જોઈએ તો ગુરુ પાસે જવું પડે. ઉપદિશે ઉપસીદે ગુરુ પ્રાજ્ઞમ યસ્માત બંધ વિમોક્ષમ. તો પ્રાજ્ઞાર્થા જ્ઞાની ગુરુજીનું આશ્રય લેવો જોઈએ. ગુરુ પાસેની કેમ અરજ કરવી બધું ઘણું અહીંયા સરસ સમજાવ્યું છે. પણ 42મા શ્લોકમાં કહેવામાં આવ્યું, ચૌદમા પાન પર, કથમ તરેયમ ભવ સિંધુમેતમ કાવાગતિર્મે કતમોસ્તુપાયઃ. હે ભગવાન, યમ ભવ સિંધુમ એતમ ભવ સિંધુમ કથમ તરેયમ. આ ભવસાગરનું કેમ તરવું? કેવું તરી જવું? આ ભવસાગરને કેવી રીતે તરી જવું? કાવા ગતિર્મે, મારી શું ગતિ છે? મારું શું થશે? મારું શું ક્યાં જઈને પ્રાપ્ત કરીશ? મારું શું થશે? ખતમ વસ્તુ ઉપાય હે, દુનિયામાં કેટલા બધા ઉપાયો છે. હું પેકેજ ચાર બાજુ એમ કયો ઉપાય છે જે મને મોક્ષ અપાવશે? જાણે ને કિંચિત ભગવાન, કિંચિત ન જાણે, હું કંઈ જાણતો નથી. કૃપયા અવ માં પ્રભો, હે પ્રભુ કૃપા કરને મારું રક્ષણ કરો, મને બચાવો. સંસાર દુઃખ ક્ષતિમ આતનું સ્વ, એટલે સંસારનું દુઃખ એને સાલી રહ્યું છે. જો દુઃખ ન સાલતું હોય તો એ વાર છે. ટૂંકમાં હજી જ્યાં સુધી આપણે દુનિયામાં આશા છે કે નહીં ભાઈ આ થશે ભાઈ વાંધો નહીં, પેલું થશે વાંધો નહીં, એ પ્રકારે જ્યાં સુધી આપણને હજી દુનિયામાંથી સુખની શાંતિની આશા, ત્યાં સુધી આપણે પ્રયત્ન કરવો. બરાબર લપડા તો ખાધા કર્યા પછી લાગે કે અહીંયા તો કંઈ બેવકું તો કોઈ પ્રસાદ ઉપાય જ નથી, કોઈ સંભાવના જ નથી. આગળ શિષ્ય કહી ચુક્યો, દુર્વાર સંસાર દવાગ્નિ તપ્તમ દૌર્ધ્યમાનમ દુર્દુષ્ટ વાતે, આ સંસાર અગ્નિ હું તપી રહ્યો છું અને મારો પ્રારબ્ધ છે અમે આ બધા દુઃખના બધા જ્વાળાઓ મારી પાસે જ લઈ આવ્યા છે. પ્રારબ્ધ એવું છે ને, એક તો દાવા ના, એટલે વનની અંદર આપણે વચ્ચે ફસાઈ ગયા હોઈએ, પવન પાસે એવો હોય નહીં કે જ્વાળો આપણી પાસે જ લઈ આવ્યા બધી. ધૂધુમાર્મ દુર્દુષ્ટ વાત હી, મારા દુષ્ટ કર્મ હશે જે આ બધા પ્રકારની જ્વાળાઓને સંતાપને મારી પાસે જ લઈ આવે છે અને હું શેકાઈ તપી રહ્યો શેકાઈ રહ્યો છું. આવું જ્યારે લાગ્યું એને ત્યારે એ બીજું ઉપાય ન જણાય તો ગુરુજીનું શરણ લીધું. ગુરુજી કહે છે 45મા શ્લોકમાં, મા ભવિષ્ટ વિદ્વમ સ્તવનાસ્તે પાયઃ. હે વિદ્વાન, જો ભાઈ ગુરુજી શિષ્યને કહે છે હે વિદ્વાન, કારણ કે આ પ્રકારનો વિવેક જેનામાં જન્મ્યો છે, જે
जनना मात्र एक इच्छे कथम तरोयम भव सिंधु मेदम हे भगवान वा भव सागर ने केम तरी जो अब मुझे विद्वत्ता बतावे बुद्धि विद्वत्ता खरी पर इमोशन मेच्योरिटी बतावे से टूक मां आपना व्यक्तित्व की परिपक्वता बतावे से એટલે આવો શિષ્ય એવો દુર્લભ છે. આવા દુર્લભ શિષ્યને પ્રાપ્ત કરીને ગુરુ કહે છે, હે વિદ્વાન માં ભયષ્ઠ, તું જરાય ભય ના રાખીશ તો નાસ્તી અપાય હે, તને કાંઈ થવાનું નથી, તારો નાશ થવાનું નથી. સંસાર સિંધુ તને અસ્થિ ઉપાય હે, આ સંસાર સિંધુનો તરણ ઉપાય છે, ચિંતા ના કરીશ. મહારાજ કેવો ઉપાય છે? તમે કે નવો ઉપાય શોધ્યો છે? તો કે ના ના, યે નૈવ યાતઃ યતયોસ્તિ પારમ, તમેવ માર્ગમ તમે નિર્દિશામિ. હું તને નવો માર્ગ નથી બતાવવાનો. જે માર્ગ અનેક યતિઓ મુમુક્ષો યાત્રા કરીને પોતાના ધ્યેયને પ્રાપ્ત કર્યું છે, એ ખેડાયેલો માર્ગ. અને તેથી કેવું ખે, જે માર્ગે જવાથી ધ્યેય જરૂર પ્રાપ્ત થાય, કે અનેક યતિઓએ એ માર્ગ પર પ્રયાણ કરીને પોતાના ધ્યેયને પ્રાપ્ત કરેલું, એ માર્ગ ત્યાં બતાવીશ. તો જ્ઞાન પ્રાપ્ત કરવાનો કયો માર્ગ છે? સુરતાજી શું કહે છે? વેદાંતાર્થ વિચારણ જાયતે જ્ઞાન ઉત્તમ. વેદાંતના શાસ્ત્રના અર્થનો વિચાર કરવાથી, શાસ્ત્રના વાક્યોનો અર્થ પર વિચાર કરવાથી ઉત્તમ જ્ઞાન જાય. તે કે તું બ્રહ્મ છે એનો અર્થ એટલે શું? તો વાક્ય થયું તું બ્રહ્મ છે, આ વાક્યનો શું અર્થ થાય એનો વિચાર ચાલે. એ ગુરુજી આપણા માટે કરે. વેદાંતાર્થ વિચારણ જાય તે જ્ઞાન ઉત્તમ. આ વાક્યના અર્થ પર વિચાર કરવાને કારણે ઉત્તમ જ્ઞાન જન્મે. કેવું જ્ઞાન જન્મે? હું બ્રહ્મ છું. તેને આત્યંતિક સંસાર દુઃખ નાશો હત્યનું એ જ્ઞાન જન્મવાથી આ દુઃખનો હંમેશ મળે નાશ થાય. આમ શિષ્ય છે ને સ્વસ્થ થયો. આવ્યો ત્યારે બહુ રઘવાડવાળો, બહુ દુઃખી હતો બિચારો. શું થશે મારું? કથમ તરે ભવ સિંધુ, કાવા કાવા ગતે મારું શું થશે? કથમ અસ્તિ ઉપાય, કયો ઉપાય છે? ગુરુજી કે ચિંતા ના કરીશ, ઉપાય છે. જે માર્ગે અનેક યતિઓએ પ્રયાણ કર્યું છે એનો તને ઉપદેશ કરીશ, માટે ચિંતા ના કરીશ, અમે સ્વસ્થ થશે. હવે પ્રશ્ન કરે છે 50મા શ્લોકમાં પ્રસ્તાવના પહેલા કરે છે. કૃપયા શ્રૂયતામ સ્વામીન પ્રશ્નો એમ ક્રિયતે મયા. હે સ્વામીન, હે પ્રભુ પરમા, કૃપા કરીને સાંભળો. પ્રશ્નો એમ ક્રિયતે મયા, મારા વડા પ્રશ્ન એટલે હું પ્રશ્ન કરું છું એ આપ સાંભળો. પ્રશ્ન કરતા પહેલા પ્રશ્ન કરવાની અનુમતિ મેળવવી જોઈએ. કોઈ કાલે આવજે તો ભાઈ કાલે, વર્ષ પછી પૂછજે તો વર્ષ પછી. હું કહેલું ગુરુ ક્યાંય વર્ષ પછી પૂછજે, 32 વર્ષ પછી પછી પૂછજે. એવું કે ભગવાને શું કહે આપણને? એટલે પ્રશ્ન કર્યો એટલે ઉત્તર મળે એવો તો નિયમ નથી. પણ એ પહેલા પ્રશ્નની અનુમતિ માંગવામાં આવે છે. હે સ્વામી, આપ કૃપા કરીને સાંભળો, મારે એક પ્રશ્ન કરવો છે. શું કામ પ્રશ્ન કરવો છે ભાઈ? કામ નથી એટલા માટે પ્રશ્ન કરવાનો છે? એવું નથી. તો ઉત્તરમ અહમ શ્રુત્વા કૃતાર્થ શ્યામ ભવન મુખ. તો ઉત્તરમ શ્રુત્વા અહમ કૃતાર્થ શ્યામ, ભગવાન એટલા માટે પ્રશ્ન કરવા માંગુ છું કે એનો ઉત્તર સાંભળીને હું કૃતાર્થ બની જઈશ, કૃતકૃત્ય બની જઈશ. જેને કરને પણ મને શું છે? ભવન મુખાર, આપના મુખમાંથી ઉપદેશ સાંભળીને, આપના મુખેથી આ પ્રશ્ન ઉત્તર સાંભળે હું કૃતકૃત્ય થઈશ. ગમે ત્યાં નહીં. નથી કહેતા કે ભાઈ એ તદ્વિદ્યામ અનુશિષ્ટ ત્વયા,
ऋषिकेत यमराजने कहे कि भगवान आ तत्व उपदेश आपनी पास प्राप्त करे मैं हूँ कृतार्थ थीश मतलब बहुत से बद जाए तो ना हूँ तो हूँ अपनी पास सांभ कृतार्थ थीश भवन मुखा ये मन में होव जो है चल आप जो तो खा के चले थोड़ा बीजे जाओ तीजे जाओ कभी कभी ना चालत हो कहीं बात नहीं चाहिए खोटू नहीं पर आप क्या निश्चय जन्म हो जाइए कि आ जगह से ज्यादा मैंने प्राप्त न था तो बीजे टूक में पर क्या एवं निश्चय जन्म तो आ सब सफल था तो शू कहे जो ये शू कहे एम मन अंदर आ प्रकार कोई ना कोई प्रकार बढ़ तुलनाओ चालतू चालतू हो तो पी आप मन से ग्रहण करने बराबर तत्पर नहीं आत आ प्रकार गुरुजी संमति प्राप्त कर प्रश्न करे एक श्लोक में को नाबंध कथमेश आगत कथम प्रतिष्ठा कथम विमोक्ष को सावनात्मा परम कात्मा तो विवेक कथमेत उच्चता एक प्रश्न कर केटला प्रश्न पूछ लीधा અર્જુને પણ આઠમા અધ્યાયમાં કેટલા પ્રશ્ન કરી ગયા હા પણ અક્ષરથી માળીને પછી પુરાણ શું કહેવાય ને પેલું શું કહેવાય ને ફલાણું કહેવાય એમ કેટલા પ્રશ્ન કર્યા કો નામ બંધ આમ એક જ પ્રશ્ન છે મૂળ તો છતાં એના બધા જુદા જુદા પાસા હોય કો નામ બંધ હે ભગવાન આ બંધ શું વસ્તુ છે આ બહુ અગત્યની વસ્તુ છે આપણે મુક્તિને પ્રાપ્ત કરતા પહેલા મુક્તિ શું છે સમજવું પડે જીવન મુક્તિ ઈચ્છે તો બરાબર છે પણ મુક્તિ કોને કહેવાય એ સમજીએ પહેલા એ મુક્તિ કોને કહેવાય ક્યારે સમજાય બંધન શું છે એ સમજાય ત્યારે એટલે ગુરુજી હંમેશા પહેલાં આપણા જીવનમાં બંધન છે અને એ બંધનનું શું સ્વરૂપ હોય એ પહેલાં આપણને કહે એટલે કે કો નામ બંધ એ ભગવાન આ બંધન શું વસ્તુ છે થોડું બંધન છે તો ખરું કથમ એ આવ્યો કેવી રીતે મારા જૂનું બંધન આવ્યું કેવી રીતે એ મારો એકરાનો પ્રશ્ન છે કે મનુષ્ય માત્રનો પ્રશ્ન છે આ મનુષ્ય માત્રનો પ્રશ્ન છે આ બંધન આવ્યું કેવી રીતે કથમ એશ આગત આવ્યું તો રહી કેમ ગયું જતું કેમ નથી આમ નિયમ એવો છે ને જે વસ્તુ આવે એ જાય આ તો આવ્યું જતું નથી કથમ પ્રતિષ્ઠા છે આ બંધન જે છે એ કેમ એ પ્રતિષ્ઠિત થયો એની સ્થિતિ એ કેમ જતું નથી બંધન કોને કહેવાય સમજીએ બંધનનું કારણ સમજીએ કેમ આવ્યો કારણ હોય તો કાર્ય આવે તો આ કેવું છે બંધન આમ સામાન્ય નિયમ એવો છે કે આપણો અનુભવ છે કે વસ્તુઓ આવનારી જનારી હોય છે જે આવે એ જતી રહે એની જાતે જ જતી રહે આ વસ્તુ એવી છે કે આવે છે પણ જતી જ નથી તો કાઢો તો જ જાય એટલે આ એવી પ્રકારનું બંધન છે કથમ પ્રતિષ્ઠા છે હવે પછી આ તો ખરો રોકાઈ અટકી ગયો પહેલા દિવસે પરણો કહેવાય બીજા દિવસે શું કહેવાય પહેલા દિવસે પરણો બીજા દિવસે પછી અને ત્રીજા દિવસે અક્કલ ગઈ આમ આપણે ઘરની અંદર કોઈ આવે જાય જ નહીં જાય જ નહીં તો તકલીફ પડે મહેમાન આ તો ખરો છે આવ્યો છે જતો જ નથી કથમ પ્રતિષ્ઠા છે આ કઈ વસ્તુ છે જે એને સ્થિત બનાવે છે એને પ્રતિષ્ઠિત બનાવે છે ધૂળ બનાવે છે ટૂંકમાં આવ્યા પછી જતો જ નથી એનું કારણ શું આ બધા બંધન વિશેના પ્રશ્નો પહેલા થયા કથમ વિમોક્ષ તો ભગવાન આ બંધનમાંથી પહેલા બંધનનું બંધન કોને કહેવાય એ ક્યાંથી આવ્યો અને શેને કારણે એ બરોબર સ્થાયી થઈ ગયો જતો જ નથી એ સમજીએ પછી કથમ વિમોક્ષ ભગવાન એમાંથી મુક્તિ કેમ પ્રાપ્ત કરવી તો ગુરુજી કે જ્ઞાનથી મુક્તિ પ્રાપ્ત કરવી પણ જ્ઞાન કેવું છે
વિવેક જ્ઞાન છે. આપણે જોયું અજ્ઞાન છે ખરું, પરંતુ અજ્ઞાનનું સ્વરૂપ સમજવું જોઈએ. અજ્ઞાન એટલે કશી વસ્તુને માત્ર ન જાણવી એમ નહીં, એને ખોટી રીતે જાણવી. આમ દોરડાને સાપના દ્રષ્ટાંતમાં દોરડાને માત્ર ન જાણવું નહીં, આ દોરડું છે એવું તો જ્ઞાન નથી. જો દૂર છે ત્યાં અસર પછી પ્રકારનો ભ્રમ છે, આવરણ છે અને વિક્ષેપ છે. જીવનની અંદર પણ આપણે આત્માના પોતાના વાસ્તવિક સ્વરૂપ નથી જાણતો તો ખરું જ, કે હું પૂર્ણ છું, નિત્ય શુદ્ધ બુદ્ધ મુક્ત છું, મુક્ત છું, બ્રહ્મ છું, નથી જાણતા. આવરણ કહેવાય. ઉપરથી આપણે વિપરીત જાણીએ છીએ કે હું તો બદ્ધ છું, દુઃખી છું, અલ્પ છું વગેરે. એટલે આપણા જીવનમાં આત્મા અને અનાત્માનો અવિવેક છે એ સમજાવશે. આત્મા અને અનાત્મા બે તત્વો છે આપણા જીવનમાં, એટલે એક માનીએ છીએ અને વાસ્તવમાં બે છે. આમ હું શબ્દનો પ્રયોગ કરું છું, હું આપણને એમ કે એક જ વસ્તુ છે કે ના, આ હું છે ને એ તો બે તત્વના સંયોગમાંથી બનેલું છે. હુંની અંદર એક ચેતન તત્વ પણ છે અને અચેતન તત્વ પણ છે. હુંમાં આત્મા પણ છે અને અનાત્મા પણ છે. એ સમજાવે કેવી રીતે? પુરુષોહમ મનુષ્યોહમ, પુરુષોહમ બ્રાહ્મણોહમ, હું મનુષ્ય છું, પુરુષ છું, સ્ત્રી છું, બ્રાહ્મણ છું. આમાં બે હું પણ છું અને પુરુષ પણ છું. આ પુરુષ કે સ્ત્રી તો ઉપાધિનો ધર્મ છે, હું એ આત્માનો ધર્મ છે. આ બેને આપણે ભેગા કરી દીધા છે. કેમ? તો એ છે એવું અન્નમ અજ્ઞાન. બધું બે જુદા પાડવાના છે. કોને? આત્માને અનાત્માથી જુદો પાડવાનો છે. તો એ કરવા પહેલા અનાત્મા કોને કહે? કોષા અનાત્મા. અનાત્મા કોને કહે? પહેલા જાણવું પડે. એ જાણે પછી એને જુદો પરમાત્મા આત્મા અને આ પરમ આત્મા છે એનું શું સ્વરૂપ છે. તો વિવેક ભગવાન હવે એને જુદા કેમ પાડવા આપણી બુદ્ધિમાં? એ પ્રકારે વિવેક જ્ઞાન, માત્ર જ્ઞાન નહીં પણ વિવેક જ્ઞાન, જેમાં આત્માને અનાત્મા કરતા જુદો જાણીને સમજવામાં આવ્યો છે, વિવેક જ્ઞાન છે. એ આ મોક્ષનો ઉપાય છે. એ તો આટલું આપ મને કહો. એક જ પ્રશ્ન છે પણ એના બધા આ સાત પ્રશ્નો થયા. તેથી બાકીનો જે ગ્રંથ છે એ આ સાત પ્રશ્નો, સાત પ્રશ્નો પછી પણ આગળ આવે છે. પહેલા પ્રશ્ન કહેવામાં આવ્યું આત્મા નાત્મ વિવેચનમ સ્વનુભવો. હા, એ ચાલો ફરી પાછું પહેલું પાનું શોધો તમે, એ મારે તમને બતાવવું પડે. ફરી ભાઈ પહેલું પાનું એટલે એનો બીજો શ્લોક છે ને, બધા આપણે જોવો જોઈએ. જંતુ નામ નરજન્મ દુર્લભમ, બધા પ્રાણીઓમાં બધી જાતિમાં મનુષ્ય જન્મ પ્રાપ્ત કરો અત્યંત દુર્લભ છે. આ 84 લાખ જાતિઓમાં યોનિઓમાં મનુષ્ય યોની પ્રાપ્ત કરવી અત્યંત દુર્લભ છે. પુંસ્વમ તથો વિપ્રદા, આ જ્ઞાન માટેની આપણે ઈચ્છા જન્મવી, એ માટેની યોગ્યતા જન્મવી, વૈદિક ધર્મ આપણા જીવનમાં ધર્મ હોવો, વિદ્વત શાસ્ત્રની સમજ હોવી, આત્મા અનાત્મ વિવેચન, પછી આત્મા અનાત્માનો વિવેક હોવો. એથી એ વિવેક છોડવાનું શરૂ થાય. આગળનું છે ને એ બધું આગળ આવી ગયું, આગળ કર્મકાંડમાં આવી ગયું. પરંતુ વિવેક છોડાવણીનો પ્રારંભ ક્યારે થાય? આત્મા આત્મ અનાત્મ વિવેચન. વિવેચન એટલે વિવેક કરવો, જુદા પાડવા,
ఆత్మా నాత్మ వివేకనం, అనాత్మాది ఆత్మాని జుగుపాణిని సమజో. ఎలా ఆ బుద్ధి మసాయ స్వనుభవ పిషి అప్పుడు అపరోక్ష జ్ఞాన విషయమనే ఆత్మానే అనాత్మ జుగుపాయనే మారా అనుభవ సుష్ఠు అనుభవ మారా అపరోక్ష జ్ఞాన విషయమనే బ్రహ్మాత్మన సంస్థితి હું બ્રહ્મ છું એ જ્ઞાનમાં નિષ્ઠા પ્રાપ્ત થવી. તો અનુભવ થયો એ શ્રવણનું પરિણામ છે, મનનનું પરિણામ છે. બ્રહ્માત્માના સંસ્થિતિ નિધ્યાસનના પરિણામે હું બ્રહ્મ છું જ્ઞાનમાં નિષ્ઠા સંસ્થિતિ સમ્યક સ્થિતિ નિષ્ઠા પ્રાપ્ત કરવી. મુક્તિ એના પરિણામે જીવન મુક્તિ પ્રાપ્ત કરવી. એના પરિણામે વિદેહ મુક્તિ પ્રાપ્ત કરવી. મુક્તિ શબ્દ બંને થતા આટલા પગથિયા બતાવ્યા. તો જુઓ ત્રીજી પંક્તિમાં આત્મા અનાત્મ વિવેચન પહેરું, પછી સ્વનુભવ આપણને એનું સુષ્ઠું અપરોક્ષ સ્પષ્ટ જ્ઞાન જન્મવું, પછી એ જ્ઞાનમાં નિષ્ઠા પ્રાપ્ત કરવી, એના પરિણામે મુક્તિ મેળવવી. આ વિવેક સુડામણી ગ્રંથના વિષય છે. પ્રારંભ થાય છે આત્મ અનાત્મ વિવેચન, આત્મા અનાત્મનો વિવેક. પરંતુ એ થતા પહેલા આજે અત્યારની ચર્ચા કરીશું એની પૂર્વ તૈયારી રૂપ છે. આમ આપણે ગુરુજીના મુખેથી શાસ્ત્રનું શ્રવણ કરીએ તો ગુરુજી આપણને આત્મા અનાત્માના તત્વનું વિવેચન કરતા હોય ત્યારે આપણે સમજીશું કે અનાત્મા કોને કહેવાય, આત્મા કોને કહેવાય, એ રીતે એનો વિવેક થાય. એના પહેલા પછી આપણને જ્ઞાન જન્મે અને જ્ઞાનમાં પછી સ્વનુભવ બ્રહ્માત્મા પછી નિર્ધ્યાસનથી આ અજ્ઞાનમાં નિષ્ઠા પ્રાપ્ત થાય, જેના પરિણામે મુક્તિ પ્રાપ્ત થાય. એટલે આટલું આવશે વિવેક છોડાણમાં. પહેલાં આત્મ અનાત્મ વિવેચન કે આત્મ અનાત્મ વિવેક, એની પહેલાં આપણા બધા શ્લોકો જે વાંચી ગયા ને હજી થોડુંક બાકી છે. ટૂંકમાં વિવેક છોડાણનો ખરો વિષય શરૂ થાય પહેલાં 73મા શ્લોકથી શરૂ થાય છે. 21મા પાન પર યદ બોદ્ધવ્યમ તદેદાનીમ આત્માનાત્મ વિવેચનમ તદુચ્યતે મયા સમ્યક શ્રુત્વા આત્મનિ અવધારય. હવે યદ બોદ્ધવ્યમ, જે બોદ્ધવ્ય અર્થાત જે ખરેખર જાણવાનું છે. શું જાણવાનું છે? આત્મ અનાત્મ વિવેચનમ, આત્મા અનાત્માનો વિવેક જે જાણવાનો છે એ હવે હું તને કહીશ. આ આગળના 72 શ્લોકમાં એના માટેની ભૂમિકા રચવામાં આવે. એમ કહી શકાય કે વિવેક છોડાવવાનો મુખ્ય વિષય શરૂ થાય છે આ 73મા શ્લોકથી, એમાં પ્રસ્તાવના જ છે. તો આગળના 72 શ્લોકમાં શું કરવામાં આવ્યું? આપણે આ વિવેક કરી શકીએ તે માટે કયા પ્રકારની પૂર્વ તૈયારી હોવી જોઈએ એ બધાનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું, જે આપણે જોઈ ગયા છે. એ થયા પછી હવે શિષ્ય ગુરુજીના ચરણે છે અને ગુરુજીનો ઉપદેશ પ્રાપ્ત થશે. તો એ ઉપદેશની ભૂમિકા રૂપે ગુરુજી કહે છે, યદ બૌદ્ધવ્યમ તવ ઇદાનીમ આત્મ અનાત્મ વિવેચનમ. હે શિષ્ય, આત્મા અનાત્મા વિવેક જે જાણવાનો છે, બૌદ્ધવ્યમ જે જાણવું જોઈએ. શું જાણવું છે? આત્મા અનાત્મા વિવેક જે જાણવાનો છે. તો દુચ્છતે મયા, હવે એ મારા આવડે એટલે કે હવે હું એનું કથન કરીશ. આ વિષયો બદલાય ને જરા, પ્રવચન ચાલતું હોય ને ત્યારે વચ્ચે વચ્ચે આપણે આવી થોડીક પાછી પ્રસ્તાવના મૂકવી પડે, થોડા વાંકો આવે ને. એટલે શ્રોતા પણ તૈયાર થઈ, આ વાંક આવે આનું એની ચર્ચા આવશે, પાછો વાંક આવે આની ચર્ચા આવશે, પાછો વાંક આવે
ભલે મુખ્ય વિષય એક જ હોય છતાં મને વળાંક આવતો હોય ને, તેવી રીતે વળાંક આવ્યો કે હવે હું આત્મ અનાત્મ વિવેક વિશે હવે ચર્ચા કરીશ, જે જાણવાની વસ્તુ છે. એટલે એટલા માટે કે શિષ્યને બરાબર સાવધાન કરે, બોધવ્યમ આ જાણવાનું છે મારે, તારા ચિત્તને આમાં એકાગ્ર કર. અત્યાર સુધી ચાલવા કરવામાં આવ્યું એ પણ મહત્વનું હતું, પણ હવે થોડોક જરા વિષય બદલાયો. પણ મોટા સ્વામીજી કે આ ગ્રંથની એક એવી વિલક્ષણતા પણ ખરી કે વિષય બદલાય ને છંદ બદલાય. હવે તતો વિકલ્પ પરમૈત્ય વિદ્વાને હવે નિર્વાણ સુખમ સમૃદ્ધ એવું આવે છે. એટલે પેલો એ મૂળમાં હોય ને એ બૌદ્ધ, એટલે પેલો જાગી ગયો હોય કે આ કે બકિંગ બદલાયું. એ એમાં તો માત્ર શ્રવણ હતું, બીજું કંઈ હતું નહીં. એટલા માટે શિષ્યને સમજ પડે કે કંઈક હા બદલાઈ રહ્યું છે, છંદ બદલાયો. એ સાવધાન બને કે હવે જે બુદ્ધવ્યમ જે જાણવાનું છે તને કહું છું, આત્મ અનાત્મ વિવેચનમ, આત્મારા વિવેક જે છે જે જાણવાનો છે એ હું તને કહું છું. તદ ઉચ્છતે મયા સમ્યક, હવે હું સારી રીતે તને કહીશ. સમ્યક શ્રુત્વા સારી સાંભળે ને, આત્મની અવધારે તું આત્મ અનાત્મ વિવેકને સારી રીતે સાંભળીને ચિત્તમાં ધારણ કર, સ્થિર કર, એના વિશે તને નિશ્ચય પ્રાપ્ત થાવ. આ પ્રકારે આ ભૂમિકા રચ્યા પછી હવે ખરેખર તો શરૂ થયો વિવેક છોડવાનો મુખ્ય વિષય, આત્મ અનાત્મ વિવેક. એટલે હવે પછીના ક્લાસમાં આપણે એનાથી આગળ વધશું. આ શ્લોકો હવે જેને સમય મળે ને થોડો ભાઈ પાસે જોઈ જજો, થોડુંક મનમાં તાજું થાય. એટલે પછી 73મો શ્લોક કરીએ એટલે 72 શ્લોકમાં શું આવ્યું છે કંઈક કંઈક ખ્યાલ આવ્યો હોય મનમાં તો આગળ વધે, નહીં તો પછી પાના શોધ્યા કરવા પડતા હોય એટલે પેલો જડતું નથી હોતું આપણે, બરાબર, પણ જડશે. હવે પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ.